નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. હોમ લર્નિંગ અંતર્ગત દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ આવતું હોય છે એમાં ધોરણ 3 થી 5નો જે ઓક્ટોબર માસનો જે પ્રસારણ છે એમાં ઓક્ટોબર માસ પ્રમાણેના ધોરણ 3, 4, 5ના પ્રસારણનો સમય જોઈએ તો ધોરણ 3નો પ્રસારણનો સમય 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે. અને તારીખ પ્રમાણે વાત કરીએ તો 23/10/2020 અને શુક્રવારના રોજ 23 ઓક્ટોબર 2020ને શુક્રવારના રોજ ધોરણ 3ની અંદર ગણિતનું પુનરાવર્તન, ધોરણ 4ની અંદર ગણિતનું પુનરાવર્તન, ધોરણ 5ની અંદર પર્યાવરણમાં દિવાલોની કહાણી. તો આ રીતના ધોરણ 3, 4ની અંદર ગણિત છે અને ધોરણ 5ની અંદર પર્યાવરણનું છે શુક્રવારના રોજ પ્રસારણ થવાનું છે. ધોરણ 6, 7, 8ની અંદર આપણે વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર જે ધોરણ 6, 7, 8નો જે પ્રસારણનો સમય છે એ ધોરણ 6નો પ્રસારણનો સમય 10:30 થી 11 વાગ્યાનો રહે છે. ધોરણ 7નો પ્રસારણનો સમય છે 11:30 થી 12 વાગ્યાનો રહે છે અને ધોરણ 8નો પ્રસારણનો સમય છે એ 2:30 થી 3 વાગ્યાનો રહેતો હોય છે. આ પ્રસારના સમય પ્રમાણે આપણે ચર્ચા કરીએ છીએ. જેમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 23 ઓક્ટોબર 2020 બરાબર અને શુક્રવારના રોજ વિજ્ઞાન વિષયમાં પુનરાવર્તન પ્રકરણ 5 થી 7 આવશે બરાબર. 23/10/2020ને શુક્રવારના રોજ ધોરણ 6ની અંદર વિજ્ઞાન વિષયમાં પુનરાવર્તન પ્રકરણ 5 થી 7. ધોરણ 7ની અંદર વિજ્ઞાન વિષયમાં પુનરાવર્તન છે પ્રકરણ 5 થી 8 આવશે અને ધોરણ 8ની અંદર વિજ્ઞાન વિષયમાં પુનરાવર્તન પ્રકરણ આવશે 5 થી 8. આ રીતના ત્રણેયની અંદર ધોરણ 6, 7, 8માં વિજ્ઞાનનું પુનરાવર્તન છે એ થવાનું છે શુક્રવારના રોજ. ધોરણ 9, 10ની અંદર અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે. અને દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણનો સમય છે ધોરણ 9, 10નો એ 12 થી 1 વાગ્યાનો રહે છે. એ જ રીતના ઓક્ટોબર માસ પ્રમાણે દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણનો સમય છે ધોરણ 11, 12નો એ સમય 3 થી 4 વાગ્યાનો રહે છે. એમાં પણ અમુક દિવસે ધોરણ 11નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 12નું પ્રસારણ થતું હોય છે. તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 23/10/2020 અને શુક્રવારના રોજ બરાબર ધોરણ 10માં ગણિતનું ત્રિકોણ પ્રકરણ 6 છે, એનો ભાગ 3 છે પ્રસારિત થશે ગણિતમાં. અને ધોરણ 12ની અંદર રસાયણ વિજ્ઞાન છે, એમાં રાસાયણિક ગતિકી પ્રકરણ 4 છે જેમનો 6થો ભાગ છે પ્રસારિત થશે. તો ધોરણ 10ની અંદર ગણિતનું અને ધોરણ 12ની અંદર રસાયણ વિજ્ઞાનનું પ્રસારણ છે થવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો છે કે અલગ અલગ ધોરણ પ્રમાણે કેવી રીતના પ્રસારણ થવાનું છે. વિડીયો ગમ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો જરૂરથી, જેથી આ વિડીયો એમને પણ ઉપયોગ થાય. નવા નવા વિડીયોઝ ચેનલ પર બીજા પણ ઘણા બધા મુકાતા રહેતા હોય છે, તો એ પણ વિડીયોઝ તમે જોઈ લેજો, ન જોયેલા હોય તો. ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું બરાબર. ત્યાં સુધી તમારી કાળજી રાખજો, ન જોયેલા વિડીયોઝ જોઈ લેજો અને આવનારી પરીક્ષાની ખાસ તૈયારી કરજો. ઘણા બધા વિજ્ઞાનને લગતા પણ પ્રશ્ન જવાબ છે પણ તમને જોવા મળશે જે આવનારી પરીક્ષામાં પૂછાય એવા છે, તો એ પણ જોઈ લેજો બરાબર, ન જોયેલા હોય તો. થેન્ક યુ વેરી મચ. કાળજી રાખજો. ટેક કેર.